નમસ્કાર મિત્રો, ઋષિ ચિંતન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજનો વિષય છે ભારતના રહસ્યમય મંદિરો. ભારતીય સંસ્કૃતિમાં દેવાલયોનું ખૂબ મહત્વ છે. દેવાલય એટલે દેવોનું ઘર, ત્યાં દેવોનો વાસ હોય છે. આપણા દેશમાં પ્રાચીન કાળથી મંદિરોનું નિર્માણ શરૂ થઈ ગયું હતું. વાસ્તુશાસ્ત્ર તથા ખગોળ વિજ્ઞાનને ધ્યાનમાં રાખીને તેમનું નિર્માણ કરવામાં આવતું હતું. આજે પણ એ પ્રાચીન મંદિરોનું સૌંદર્ય, તેમની રચના તથા મજબૂતાઈ લોકોને નવાઈ પમાડે છે. લોકો આ મંદિરો તરફ આકર્ષાય છે. ત્યાં જવાનું તેમની સુખ શાંતિ તથા સકારાત્મક ઉર્જાનો અનુભવ થાય છે. મોટા ભાગના મંદિરોની નજીકમાં જળાશય હોય છે, તે એ મંદિરોની મહત્તાને વધારી દે છે. મંદિરોમાં દેવ પ્રતિમાઓની સ્થાપના કરીને એમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે તથા વિધિસર પૂજા તથા આરાધના કરવામાં આવે છે. એનાથી મંદિર જીવંત તથા જાગૃત થઈ જાય છે. ત્યાં જનારા લોકોની મનોકામનાઓ પૂરી પણ થઈ શકે છે. જે લોકોને આ મંદિરો તથા મૂર્તિઓના વિજ્ઞાન વિશે ખબર હોતી નથી, તેમણે એવું લાગે છે કે આ માત્ર ભૌતિક રચનાઓ છે. પરંતુ આપણા પૂર્વજોએ એક સકારાત્મક ઉર્જાના કેન્દ્ર તરીકે મંદિરોનું નિર્માણ કર્યું હતું. ત્યાં થોડી વાર બેસવાથી મનને શાંતિ મળે છે અને શ્રેષ્ઠ જીવંત જીવવાની પ્રેરણા તથા શક્તિ પ્રાપ્ત થાય છે. ભારતીય સંસ્કૃતિમાં મૂર્તિઓના નિર્માણની પાછળ એક સંપૂર્ણ વિજ્ઞાન રહેલું છે. મૂર્તિઓની એક વિશિષ્ટ આકૃતિ ખાસ પ્રકારના પથ્થરો અથવા ધાતુઓને મેળવીને બનાવવામાં આવે છે. જુદી જુદી મૂર્તિઓને જુદી જુદી રીતે બને છે અને તેમને જાગૃત કરવા માટે ખાસ જગ્યાઓ પર ચક્રોની સ્થાપનાઓ કરવામાં આવે છે. આમ ભારતમાં મંદિરોના નિર્માણની પાછળ એક ઊંડું વિજ્ઞાન છે. જો મંદિરોની મૂર્તિઓના આકાર તથા આકૃતિ, પ્રતિમાઓની મુદ્રાઓ, ગર્ભગૃહ પ્રતિમાઓમાં પ્રાણ પૂરવા માટે કરવામાં આવતું મંત્રોચ્ચારણ, પરિક્રમા માર્ગ વગેરેનું જો સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવે તો એનાથી એક શક્તિશાળી ઊર્જા કેન્દ્ર તૈયાર થઈ જાય છે. પ્રાચીન કાળમાં મંદિરોનું નિર્માણ વિશિષ્ટ રીતે કરવામાં આવતું હતું, જેનાથી તે બ્રહ્માંડની સકારાત્મક ઉર્જાને વધારેમાં વધારે પ્રમાણમાં ધારણ કરી શકે છે અને ત્યાં જનારા લોકોને તે શક્તિનો લાભ મળે છે. ભારતમાં એક એક થી ચડિયાતા શ્રેષ્ઠ મંદિરો છે અને તેમનો મહિમા પણ ઘણો છે. દરેક મંદિરોના નિર્માણની પાછળ તેના નિર્માણનું રહસ્ય બતાવતી એક કથા હોય છે. આ બધા મંદિરોમાં બે મંદિરો વિશિષ્ટ છે. હિમનાનું એક છે કોણાર્કનું સૂર્ય મંદિર અને બીજું હરિયાણાના યમુનાનગરમાં આવેલું સૂર્યકુંડ મંદિર. આ બંને મંદિરોમાં સૂર્યગ્રહણની કોઈ અસર થતી નથી. ભારતમાં જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે ત્યારે આ બંને મંદિરો ખુલ્લા રહે છે. ઓડિશાનું કોણાર્કનું સૂર્ય મંદિર આંતરરાષ્ટ્રીય પર્યટન સ્થળ છે. સૂર્યગ્રહણ વખતે વિશ્વના ખગોળશાસ્ત્રીઓ સૂર્યગ્રહણનું અદ્ભુત દ્રશ્ય જોવા માટે ત્યાં જાય છે. આ મંદિર ઓડિશાના પૂર્વ ભાગમાં ચંદ્રભાગા નદીના કિનારે કોણાર્કમાં આવેલું છે. પુરાણો અનુસાર શ્રી કૃષ્ણના પુત્ર સાંબને શ્રાપના કારણે કોઢ પણ થઈ ગયો હતો. સાંબે મિત્રવનમાં ચંદ્રભાગા નદીના સાગર સંગમ પર આવેલા કોણાર્કમાં 12 વર્ષ સુધી તપસ્યા કરી હતી અને સૂર્ય ભગવાનને પ્રસન્ન કર્યા હતા. સૂર્યદેવ બધા રોગોના નાશક છે. તેમણે તેનો એ રોગ મટાડી દીધો. ત્યાર પછી સાંબે સૂર્ય દેવતાના સન્માનમાં કોણાર્કનું મંદિર બનાવ્યું હતું. આ જ રીતે સૂર્યકુંડ
ખંડ મંદિર વિશે પણ પૌરાણિક આખ્યાન છે. આ મંદિર હરિયાણાના યમુનાનગરમાં આવેલા માદલપુર ગામમાં આવેલું છે. આ મંદિર પર પણ સૂર્યગ્રહણની કોઈ અસર થતી નથી, તેથી સૂર્યગ્રહણમાં આ દિવસે અનેક સાધુ સંતો તથા શ્રદ્ધાળુ લોકો દૂર દૂરથી અહીં દર્શન કરવા માટે આવે છે. મંદિરોના પૂજારીના કહેવા અનુસાર સૂર્યગ્રહણ વખતે મંદિરના પ્રાંગણમાં આવેલા કોઈ પણ પ્રાણી પર ગ્રહણની કોઈ અસર થતી નથી, કારણ કે મંદિરના પ્રાંગણમાં સૂર્ય કુંડ એવી રીતે બનાવવામાં આવ્યો છે કે તેમાં જ્યારે સૂર્યના કિરણો પડે છે ત્યારે તે કુંડમાં જ સમાઈ જાય છે. આ મંદિરનો ઇતિહાસ ત્રેતા યુગ સાથે સંબંધ ધરાવે છે. એવી માન્યતા છે કે સૂર્યવંશી રાજા માંધાતાએ સોરભરી ઋષિને આચાર્ય બનાવીને રાજ સૂર્ય યજ્ઞ કરાવ્યો હતો. ઋષિએ યજ્ઞભૂમિને ખોદાવીને એમાં પાણી ભરાવી દીધું અને તે કુંડનું નામ સૂર્યકુંડ રાખ્યું. મંદિર વિશે એવી માન્યતા છે કે ત્યાંના સૂર્યકુંડમાં સ્નાન કરવાથી બધા રોગો મટી જાય છે. આ રીતે ભારતમાં અનેક રહસ્યમય મંદિરો છે, તેમનું રહસ્ય આજ સુધી કોઈ જાણી શક્યું નથી. એમાં સૌથી પહેલું છે કામાખ્યા મંદિર. આ મંદિર આસામના ગુવાહાટીમાં આવેલું છે. દેવીની 51 શક્તિપીઠોમાં તે સૌથી વધારે પ્રસિદ્ધ છે. જોકે આ મંદિરમાં દેવીની મૂર્તિ નથી, પૌરાણિક આખ્યાનો અનુસાર આ સ્થળ પર દેવીની યોનિ પડી હતી. સમય જતા તે સ્થળ સાધનાનું કેન્દ્ર બની ગયું. આ સ્થળે લોકોની મનોકામનાઓ પૂરી થાય છે, તેથી તેને કામાખ્યા મંદિર કહેવામાં આવે છે. આ મંદિર 3 ભાગમાં વહેંચાયેલું છે. તેનો પહેલો ભાગ સૌથી મોટો છે, ત્યાં દરેક માણસને જવા દેવામાં આવતો નથી. બીજા ભાગના માતાના દર્શન થાય છે. ત્યાં એક પથ્થરમાંથી નિરંતર પાણી નીકળતું રહે છે. એવું કહેવાય છે કે વર્ષમાં એકવાર એ પથ્થરમાંથી લોહીનો પ્રવાહ નીકળે છે. આવું સાથી થાય છે તે આજ સુધી જાણી શકાયું નથી. બીજું રહસ્યમય મંદિર છે કર્ણી માતાનું મંદિર. આ મંદિરને ઉંદરોવાળી માતાનું મંદિર કહેવામાં આવે છે. આ મંદિર રાજસ્થાનમાં બિકાનેરથી 30 કિલોમીટર દૂર દેશનોક શહેરમાં આવેલું છે. કર્ણી માતા આ મંદિરની અધિષ્ઠાત્રી દેવી છે. તેમની છત્રછાયામાં ત્યાં ઉંદરોનું સામ્રાજ્ય છે. એ ઉંદરોમાં મોટા ભાગે કાળા ઉંદરો હોય છે, પરંતુ કેટલાક સફેદ અને દુર્લભ ઉંદરો પણ હોય છે. એવી માન્યતા છે કે જેને ત્યાં સફેદ ઉંદર દેખાય તેની કામનાઓ અવશ્ય પૂરી થાય છે. આશ્ચર્યજનક વાત એ છે કે એ ઉંદરો કોઈને કશું સુકસાન પહોંચાડ્યા વગર મંદિર પરિસરમાં દોડાદોડી કરતા રહે છે. તેઓ લોકોની ઉપર પણ ચડી જાય છે, પરંતુ તેમને કોઈ નુકસાન કરતા નથી. ત્યાં એટલા બધા ઉંદરો છે કે લોકો પગ ઉચકીને ચાલવાના બદલે પગ ઘસીને ચાલે છે. જો કે મંદિરની બહાર એક પણ ઉંદર જોવા મળતો નથી. ત્રીજું રહસ્યમય મંદિર છે જ્વાળામુખી મંદિર. તે હિમાચલ પ્રદેશની કાલીદાર પહાડીમાં આવેલું છે. આ મંદિર પણ 51 શક્તિપીઠોમાંનું એક છે. એવી માન્યતા છે કે આ સ્થાન પર માતા સતીની જીભ પડી હતી. માતા સતીના જીભના પ્રતીકના રૂપમાં અહીં ધરતીની અંદર જ્વાળાઓ નીકળે છે. તે 9 રંગોની છે. આ 9 રંગોની જ્વાળાઓને દેવીના 9 રૂપોનું પ્રતીક માનવામાં આવે છે. એ જ્વાળાઓ ક્યાંથી પ્રગટ થાય છે અને તેમના રંગ સાથે બદલાય છે તેની કોઈને ખબર નથી. આજે પણ લોકો જાણી શક્યા નથી કે એ જ્વાળાઓ સાથી પ્રજ્વલિત છે અને તે ક્યાં સુધી ચળકતી રહેશે. ચોથું રહસ્યમય મંદિર છે કાળ ભૈરવનું મંદિર. આ મંદિર મધ્યપ્રદેશના ઉજ્જૈન શહેરથી લગભગ 8 કિલોમીટર દૂર આવેલું છે, પરંતુ
પરંપરા અનુસાર સરદારો ભગવાન કાળ ભૈરવને પ્રસાદના રૂપમાં ફક્ત દાડુ જ ચડાવે છે. પાંચમું રહસ્યમય મંદિર છે મહેંદીપુરના બાલાજી મંદિર. મધ્ય પ્રદેશના મહેંદીપુર જિલ્લામાં આવેલું છે. આ મંદિર હનુમાનજીની 10 મુખ્ય સિદ્ધ પીઠોમાંનું એક ગણાય છે. એવી માન્યતા છે કે અહીં હનુમાનજી જાગૃત અવસ્થામાં બિરાજે છે. આ મંદિરના પરિસરમાં પ્રવેશતા જ ભૂત પ્રેતથી પીડાતા લોકોને તરત જ રાહત મળે છે. છઠ્ઠું રહસ્યમય મંદિર છે મહારાષ્ટ્રના સિંગણાપુરમાં આવેલું સંતની મંદિર. આ મંદિર આળસ પહાડના એક ઓટલા પર બનેલું છે. તેની ચારેય બાજુ મંદિર જેવું કોઈ બાંધકામ નથી, તે ચારેય બાજુથી ખુલ્લું છે. આળસ પહાડથી બનેલા ઓટલા પર શનિદેવના પ્રતીકના રૂપમાં એક શિલા છે. આ સ્થળની વિશેષતા એ છે કે ગામના ઘરોમાં કદાપિ ચોરી થતી નથી, તેથી લોકો પોતાના ઘરને દરવાજા તથા તાળાઓ લગાવતા નથી. લોક માન્યતા છે કે જો કોઈ ચોરી કરે તો શનિદેવ તેને દંડ કરે છે. આ રીતે ભારતમાં અનેક રહસ્યમય મંદિરો છે જે આજે પણ લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર બનેલા છે અને તે પોતાના પ્રભાવથી લોકોના વિશ્વાસ તથા આસ્થાને મજબૂત બનાવે છે. જય ગુરુદેવ.